નમસ્તે મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ 12 ઇંગ્લિશ સબ્જેક્ટનું જનરલ સ્ટ્રીમનું પેપર જોવા જઈ રહ્યા છીએ કે જે યુનિટ ટેસ્ટ 1 જુલાઈ 2022-2023નું છે. 1 કલાકની અંદર પેપર છે, 25 માર્ક્સનું લખવાનું છે. સૌપ્રથમ રાઇટ વેધર ધ સેન્ટેન્સીસ આર ટ્રુ ઓર ફોલ્સ, સાચા છે કે ખોટા છે એ વાક્યો તમારે લખવાના છે. તો જુઓ કે પહેલું સેન્ટેન્સ છે, ધ ફર્સ્ટ સ્ટેપ ઇઝ ટુ ઓપન હર હાર્ટ ટુ ઇન્સ્ટોલ લવ, એ ટ્રુ છે. એક્ઝામમાં તમારે ટ્રુ ફોલ્સનો સ્પેલિંગ જોઈને લખવાનું છે. રોય ડિઝની ઇઝ નો મોર બટ હિઝ ઇન્ફ્લુઅન્સ સ્ટીલ લિંગર્સ ઓવર ધ સ્ટુડિયો, એ ફોલ્સ છે. રોય ડિઝની જગ્યાએ વોલ્ટ ડિઝની હોય તો સાચું આવે, પણ રોય ડિઝની છે એનો ભાઈ છે એટલે એ નહીં આવે. હેક્ટિક શેડ્યુલ હોય એટલે વેરી બિઝી હોય છે, રઘવાયું શેડ્યુલ હોય, ઉતાવળું. ઓપ્ટિમિઝમ એટલે આશાવાદ, આશાવાદ એટલે પોઝિટિવ. નંબર 5 છે, વી યુઝ ટુ પાર્ટિસિપેટ ઇન ધ એન્યુઅલ ફંક્શન. યુઝ ટુ એટલે ભૂતકાળની ટેવ બતાવે છે, હેબિચ્યુઅલ એક્શન ઇન ધ પાસ્ટ બતાવે. રામુ પ્લેઝ ક્રિકેટ એઝ ઇફ હી વર વિરાટ કોહલી. તો એઝ ઇફ એટલે જાણે કે થાય, જાણે કે એટલે સપોઝિશન લેવાનું. 6 નંબરમાં સપોઝિશન, બરાબર. 5 નંબરમાં હતું હેબિચ્યુઅલ એક્શન અને 6 નંબરમાં સપોઝિશન એટલે ધારણા છે. ચાલો આગળ જુઓ. સેક્શન બીની અંદર છે ક્વેશ્ચન આન્સર, પેરેગ્રાફમાંથી જોઈને લખવાના છે. વિચ ફાઇલ મે રિમેન ઇન પરમેનન્ટ મેમરી, કઈ ફાઇલ છે પરમેનન્ટ મેમરીમાં રહેશે? તો પાસ્ટ હર્ટ ડોટ એક્ઝેમ્પશન મે રિમેન ઇન યોર પરમેનન્ટ મેમરી. પાસ્ટ એટલે ભૂતકાળની લાગણી દુભાણી હોય, ઇન્સલ્ટ થયું હોય તો આપણે એ કાયમી મેમરીમાં રહી જશે. વિચ ઓફ ધ ફોલોઈંગ સેન્ટન્સ ઇઝ ટ્રુ એટલે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? એમાં વિધાન નથી આપ્યું, ભૂલથી અહીંયા વિધાન આપવાનું બાકી રહ્યું છે એટલે એક ક્વેશ્ચન બાકી રહેશે. નંબર 9 છે, ડીડ મની ચેન્જ વોલ્ટ્સ નેચર, શું પૈસાએ વોલ્ટનો નેચર બદલ્યો હતો? તો નો, મની ડીડન્ટ ચેન્જ હિઝ નેચર એમ કરવાનું. નો, મની ડીડન્ટ ચેન્જ હિઝ નેચર, ના પૈસા આવવાથી એના નેચરમાં કંઈ ફેર નતો પડ્યો. વોટ ડીડ વોલ્ટ નોટ લાઇક, વોલ્ટને શું નહોતું ગમ્યું? વોલ્ટ ડીડ નોટ લાઇક પાર્ટીઝ એટલે વોલ્ટને પાર્ટીઝ ગમતી નહીં હતી. સેક્શન સી છે, રીડ ધ એક્સટ્રેક એન્ડ આન્સર ધ ક્વેશ્ચનમાં જો સપ્લિમેન્ટરી લેસન છે લેફિંગ. 11 નંબરનો ક્વેશ્ચન છે, વાય વોઝ સલીમ અલી નોટ ગિવન અ જોબ એઝ એન ઓર્નિથોલોજિસ્ટ, શા માટે એને જોબ નહોતી મળી? તો સલીમ અલી વોઝ નોટ ગિવન અ જોબ બિકોઝ હી ડીડ નોટ હેવ એમએસસી ઓર પીએચડી ડિગ્રી, તેની પાસે એમએસસી અથવા પીએચડી ડિગ્રી નહીં હતી. વાય ડીડ સલીમ અલી ગો ટુ જર્મની, સલીમ શા માટે જર્મની ગયો હતો? તો સલીમ વેન્ટ ટુ જર્મની, બરાબર, he went to study further to acquire eligibility. Salim went to Germany and got trained under the professor Stresemann, બરાબર, એની નીચે તાલીમ લીધી હતી. તો સલીમ વેન્ટ ટુ જર્મની ટુ સ્ટડી ફર્ધર ટુ અક્વાયર એલિજિબિલિટી અને હી ગોટ ટ્રેનિંગ અંડર પ્રોફેસર સ્ટ્રેસમેન, એ રીતે પણ લખી શકાય. ચાલે નંબર 13 છે, વોટ આર હર ચીક્સ પેઇન્ટેડ વિથ, તેના ગાલ શેનાથી રંગાયેલા છે? તો હર ચીક્સ આર પેઇન્ટેડ વિથ ફેરી ફિંગર્સ, હર ચીક્સ આર પેઇન્ટેડ વિથ ફેરી ફિંગર્સ. ફાઇન્ડ આઉટ ધ પેર્સ ઓફ રાઇમિંગ વર્ડ્સ, રાઇમિંગ વર્ડ્સમાં ડ્યુઝ અને હ્યુઝ આવશે, ફિંગર્સ અને લિંગર્સ આવે, રીલ્સ અને હિલ્સ આવશે. પછી નીચે જો, વાય ડીડ ધ પોએટ સીઝ ટુ બી પોએટ, કવિએ શા માટે કવિ બનવાનું છોડી દીધું છે? ધ પોએટ સીઝ ટુ બી ધ પોએટ, લાસ્ટ લાઇનમાં છે, એન્ડ હી હેઝ લર્નિડ ટુ બી સોંગ, તેણે કવિ બનવાનું છોડીને ગીત બનવાનું શીખી લીધું છે. બિકોઝ હી ફેલ્ટ પ્રાઉડ, તેને અભિમાન લાગતું હતું કવિ હોય તો કે મારાથી જ આવા કવિતાઓ રચાય, બીજા કોઈથી નહીં. પણ ગીત હોય તો એને અભિમાન ના આવે, બધા લોકોને સરખું મનોરંજન આપતું હોય છે. વાય ડીડ હી રાઇટ કાઉન્ટલેસ સોંગ્સ, તે શા માટે અસંખ્ય ગીતો રચતા હતા? તો હી રોટ કાઉન્ટલેસ સોંગ્સ ટુ વિન ધ હાર્ટ્સ ઓફ મેન, લોકોના હૃદયને જીતવા માટે. ફર્સ્ટ લાઇનમાં લાસ્ટ વર્ડ છે, ટુ વિન ધ હાર્ટ ઓફ મેન, લોકોના હૃદય જીતવા માટે અસંખ્ય ગીતો રચતા હતા. આગળ આવશે
ડુ એસ ડાયરેક્ટેડની અંદર જો ગ્રામરમાં આવશે જલ્પા રિક્વેસ્ટની જગ્યાએ રિક્વેસ્ટેડ છે બરાબર, તો ડુની જગ્યાએ ડીડ કરી દેવાનું. વોટ ડીડ યુ નોટિસ, ઇઝન્ટ ઇટ ફની છે તો વોઝન્ટ ઇટ ફની કરવાનું. રેન્ડર ધ ફોલોઈંગ ડાયલોગ ઇન્ટુ ઇનડાયરેક્ટ સ્પીચ. વોટ આર યુ ડુઈંગ નાવ સેડ સ્નેહા. તો સ્નેહા આસ્ક્ડ જ્યોતિ વોટ she was doing then. What she was doing then. THEN. Reading book, said Jyoti. So Jyoti replied that she was reading a book. Jyoti replied that she was reading a book. Email છે, you are the head of the cultural program of the cultural club. Write an email to your friend to invite him to the cultural program to be held next week. સાંસ્કૃતિક પ્રોગ્રામને લગતો ઈમેલ છે. અથવા આમાં છે ડ્રાફ્ટ અ બ્રીફ રિપોર્ટ હાઉ ધ વર્લ્ડ યોગા ડે વોઝ સેલિબ્રેટેડ. આ બંને વસ્તુ તમને મારી ચેનલ ઉપર મળી જશે, તમે એ ચેક કરી શકો ફોરમ ટ્યુટોરિયલ્સ ઉપર. ઓકે ફ્રેન્ડ્સ, સો દેટ્સ ઓલ. હેપી લર્નિંગ, હેપી શેરિંગ. થેન્ક યુ વેરી મચ. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને. થેન્ક યુ અગેન.